डायरी मळी हती ત્યારબાદ યુવતી આત્મહત્યા કર્યાનું કારણ તેની સાથે થયેલું દુષ્કર્મ માનવામાં આવી રહ્યું હતું અને તેને લઈને જ અલગ અલગ દિશામાં પોલીસ તપાસ ચલાવી રહી છે। આ તપાસ દરમિયાન કેટલાક શંકાસ્પદોની અટકાયત કરવામાં આવી છે। न्यूज एटीन संवाददाता नवीन अमरे से जुड़ाई गया है। नवीन, एसपी थी लई आईजी सुधी तमाम लोको जे छे ते तपास में लाग्या छे, हाल में वधु शुं माहिती मळी रही छे तपास ने लईने केटलाक नी अटकायत नी जानकारी छे? सिद्धार्थ, जे वलसाड नो मामलो छे, ट्रेन माथी जे युवती नी लाश मळी आवी थी अने ते युवती नी लाश ने लईने क्यांक ने क्यांक सवाल उभा थई रह्या हता कि आ हत्या छे के आत्महत्या। जो कि सौथी पहेला तो ईडी दाखल करवामां आवी हती, परंतु त्यारबाद जे ज्यारे तपासमां युवतीनी पासे एना जे घर छे तेने डायरी मळी आवी अने ते डायरीनी अंदर अन्य खुलासो जे सामे थया छे के तेनी उपर जे बलात्कारनी वात हती तेने लखीती अंदर साथोसाथ ब्लेकमेलिंग अने जे डर हतो जे एसएमएस नी वात छे ते तमामने लईने रेलवे पोलीस, बरोडा पोलीस अने अमदावाद क्राइम ब्रांचथी तपासमां जोड़ाई हती। जो कि सूत्रों पासेथी जे माहिती मळी रही छे के अमदावाद क्राइम ब्रांचे केटलाक लोकोने उठाईने लावी छे जे आ केसमां शंकास्पद छे अने तेमनी पूछपरछ हाथ धरवामां आवी रही छे। जो कि सूत्रो एवुं पण कही रह्या छे के हाल कॉन्क्रीट केटलीक वस्तुओ थई रही छे, केटलीक वस्तुओ वार लागशे अने जो कईक जे आमां रोल शू छे अथवा तो आ लोको शंकास्पद ने शू तपासमां सामे आवे छे त्यारबाद आनी अंदर खुलासो थई शके छे। परंतु अत्यंत विश्वसनीय सूत्रो कही रह्या छे के टूंक समयनी अंदर आ केसनी अंदर मोटी सफळता मळी शके छे। आभार नवीन, समग्र माहिती बदल। तो हाल में अटकायत जे थई छे तेने लईने एक सूत्रों पासे थी जे माहिती न्यूज एटीन संवाददाता पासे छे, टूंक समय में मोटा खुलासा थई शके छे। जे गाड़ी मळी छे गाड़ी ने लईने पण तपास करवामां आवी रही छे। अरवली में कांग्रेस प्रभारी ना आगमन पहला डखो थयो छे। रघु शर्मा ना आगमन पहला ज कांग्रेस में डखो थयो छे। कांग्रेस एससी सेल ना प्रमुख आपशे राजीनामू, प्रदेश कांग्रेस की नेतागिरी थी नाराजगी थी राजीनामू नी आ वात छे। एससी सेल ना प्रमुख निकुंज राठौर आपशे राजीनामू। कांग्रेस आगेवान स्वर्गस्थ अंबालाल उपाध्याय ना देहांत ने आज 15 दिवस नो समय थई गयो होई एमना बेसनामो के एमने कोई श्रद्धा सुमन अर्पण करते प्रदेश कांग्रेस समिति तरफ थी कोई संदेशों के कोई प्रदेश नेताए हाजरी आपी नहीं अने ए बाबतनो दुख व्यक्त करी अने हूँ मारी नाराजगी व्यक्त करूँ छूँ। आज प्रदेश प्रभारी रघु शर्मा आज मोड़सा खाते आवाना होय हूँ मारी नाराजगी व्यक्त करी अने हूँ अनुसूचित जाति एससी डिपार्टमेंटना चेरमेन तरीके हूँ मारू राजीनामु आपूँ। પાટણમાં પીવાના પાણી પ્રશ્ને કોંગ્રેસના દેખાવો જોવા મળ્યા। ઉભી બજારમાં ખાલી માટલા સાથે રેલી યોજી પાલિકાની કચેરીએ માટલા ફોડી દેખાવો કર્યા। ચીફ ઓફિસર પ્રમુખની ઓફિસમાં માટલા ફોડ્યા, ચીફ ઓફિસર અને પ્રમુખની ગેરહાજરીમાં હતા આ દેખાવો। આ તરફ કૃષિ મંત્રી રાઘવજી પટેલે મોટું નિવેદન આપ્યું છે। ટેકાના ભાવમાં ગેરરીતિ હશે, પાસા હેઠળ કાર્યવાહી થશે, રાજ્ય સરકારે કાર્યવાહી કરવાનો નિર્ણય કર્યો છે। ટેકાના ભાવની ખરીદીમાં ગેરરીતિ ન થાય તે માટે આ નિર્ણય કરવામાં આવ્યો છે। ભૂતકાળમાં જે ઘટનાઓ ઘટી હતી તેને લઈને હવે રાજ્ય સરકાર સતર્ક છે અને જો કોઈ પણ વ્યક્તિ ગેરરીતિ કરતું પકડાશે તો પાસા હેઠળ કાર્યવાહી કરાશે। ટેકાના ભાવમાં જે કોઈ વ્યવસ્થિત રીતે અત્યારે તો કામ ચાલુ છે પણ કદાચ ક્યાંય ગેરરીતિ માલુમ પડશે તો રાજ્ય સરકારે એવી ગેરરીતિ કરનાર લોકો સામે પાસા હેઠળ કાર્યવાહી કરવાનો પણ નિર્ણય કર્યો છે, જેના પરિણામે ખેડૂતોની મગફળીની ખરીદીમાં કોઈ ગેરરીતિ ન કરી શકે। तो राज्य में खातर की कोई अछत नहीं, कृषि मंत्री राघवजी पटेले आप निवेदन। केन्द्र पास थी पूरतो जत्थो मिली रो सरकार खातर माटे सक्रिय है, राज्य खेडूत ने तकलीफ नहीं पड़े तेवी बाहेधरी आपवामां आवी छे। मनसुख भाई मांडविया की मदद थी अपनी मांगणी मुजब नो खातर नो जत्थो अपने मिली रो एटले खातर की क्या अछत थवानी नथी, क्या साची खोटी बातों संभळाती हो तो सरकार एना माटे
પૂરતી સક્રિય છે અને ખેડૂતોને ખાતરની ક્યાંય તકલીફ ન પડે, ખાતરના ક્યાંય કાળાબજાર ન થાય અને ખેડૂતોને ક્યાંય ખાતર બાબત હેરાનગતિ વેઠવી ન પડે એના માટે પણ સરકાર પૂરતા પ્રયત્નો કરે છે। कृषि मंत्री राघवजी पटेले कहू कि जो कोई खातर में गैररीति करते तो 7 वर्ष की सजा थे, खातर वितरण की व्यवस्था कालाबजारी करते तो कार्यवाही थे, राज्य सरकार खेडूत हक में कड़क पगला ले। खातर वितरण व्यवस्था में क्या जो कोई गैररीति करने प्रयत्न करे, कोई कालाबजार के पोता जत्थो होवा छता खेडूत ने आपे नहीं तो एवं लोग आवश्यक चीज वस्तु धारा हेठ के जेमा 7 वर्ष सुधीनी સજાની જોગવાઈ છે, અમે કાર્યવાહી પણ કરશું અને કડક પગલાં લઈ અને ખેડૂતોને કનડતા કોઈ જો આવા લોકો હોય તો એની સામે પણ અમે કડક પગલાં લેશું। બનાસકાંઠાના સરહદી વિસ્તારના કેનાલમાં ગાબડું પડ્યું છે। પાડણની ચતરપુર માઇનોર કેનાલમાં ગાબડું પડ્યું છે। ગાબડું પડતા લાખો લીટર પાણીનો બગાડ થયો છે। કેનાલના પાણી પાસેના ખેતરોમાં પણ ફરી વળ્યા છે। એક તરફ પાણીનો બગાડ, બીજી તરફ ખેડૂતના પાકને નુકસાન અને જમીનનું ધોવાણ જોવા મળી રહ્યું છે। અધિકારીઓએ તસદી સુધા નથી લીધી હજી સુધી આ વિસ્તારમાં જઈ અને ચેક કરવાની કે શું પરિસ્થિતિ થઈ છે અને હાલમાં આ પાણીને રોકવા માટે પણ કોઈ પગલાં નથી લેવાયા। આ તરફ બનાસકાંઠાના વાવ પાસે મોડી રાત્રે કેનાલમાં ગાબડું પડ્યું હતું। વાવના અસારા પાસે કેનાલમાં 15 ફૂટ મોટું ગાબડું પડ્યું છે। રાત્રે ગાબડું પડતા લાખો લીટર પાણીનો બગાડ થયો। સાફ સફાઈના અભાવે ગાબડું પડ્યાનો ખેડૂતોનો આક્ષેપ છે। ગાબડું પડવા છતાં પાણી બંધ ન કરતા પાણીનો બગાડ થયો। કેનાલના પાણી આસપાસના ખેતરોમાં ફરી વળ્યા, ખેતરોમાં પાણી ઉભરાતા ભારે જે ઊભા પાક હતા તેઓને પણ નુકસાન થયું છે। આ પાણી આપ જોઈ રહ્યા છો તે ખેતરમાં ફરી વળ્યા છે અને ઊભા પાકને મોટા પ્રમાણમાં નુકસાન થયું છે। ન્યૂઝ 18 સંવાદદાતા બનાસકાંઠાથી આનંદ અમારી સાથે જોડાઈ ગયા છે। આનંદ, એક જ 24 કલાકની અંદર બે ઘટના બની જાય છે, ગાબડાને લઈને અધિકારીઓએ તસદી સુધા નથી લીધી એક પણ વિસ્તારમાં જે પાણી રોકવાને લઈને ખેડૂતોની સમસ્યા જાણવાને લઈને। ચોક્કસ સિદ્ધાર્થ, બનાસકાંઠા જિલ્લામાં કેનાલમાં ગાબડા પડવાનો સિલસિલો યથાવત છે। જયારે જયારે કેનાલમાં પાણી છોડવામાં આવે છે ત્યારે ત્યારે આ કેનાલો જે છે કાગળના પત્તાની જેમ તૂટી જાય છે, કારણ કે હલકી ગુણવત્તાવાળી કેનાલો બની હોવાના કારણે વારંવાર તૂટી જાય છે। આજે પણ વહેલી સવારે કેનાલમાં પાણી છોડતાની સાથે જ વાવ પાસે બે અલગ અલગ જગ્યાએ માઇનોર કેનાલમાં ગાબડા પડ્યા છે। 15 ફૂટનું અને 20 ફૂટનું જે ગાબડું પડતું તેના કારણે કેનાલનું જે પાણી હતું તે આજુબાજુના ખેતરોમાં ફરી વળ્યું હતું। સ્થાનિક ખેડૂતોએ વારંવાર અધિકારીઓને જાણ કરી હોવા છતાં પણ પાણી બંધ કરાયું નહોતું, તેના કારણે જે પાણીનો પ્રવાહ જે ચાલુ હતો તે આજુબાજુના 10 એકરથી વધુ જમીનમાં આ ફરી વળતું, તેના કારણે જે ખેડૂતોએ આજુબાજુના ખેડૂતોએ જે એરંડા બાજરી જેવું જે પાક વાવ્યો તેમાં પાણી ફરી વળતા મોટું નુકસાન થયું છે। વારંવાર આ પ્રકારે કેનાલમાં ગાબડા પડતા ખેડૂતોને નુકસાન થઈ રહ્યું છે। હલકી ગુણવત્તાવાળી કેનાલો બની હોવાના કારણે વારંવાર નુકસાન થતું હોવાના છતાં પણ તંત્ર દ્વારા નથી કોઈ કાર્યવાહી કરવામાં આવી કે નથી અધિકારીઓ સામે કોઈ પગલાં લેવામાં આવતા। આભાર આનંદ સમગ્ર માહિતી બદલ। તો તંત્ર પણ હજી જાગ્યું નથી, પ્રશાસન તરફથી પણ કોઈ પગલાં લેવામાં નથી આવ્યા। જે રીતે આનંદે જણાવ્યું તે પ્રમાણે હાલમાં પરિસ્થિતિ એ છે કે ગાબડા પડ્યા છે, પાણીનો બગાડ થઈ રહ્યો છે, ખેડૂતોની જમીન ધોવાય છે, ખેડૂતોને પણ નુકસાન થયું છે અને આગળની જે જમીનો છે કે જ્યાં આગળ આ પાણી પહોંચવું જોઈતું હતું જે ખેડૂતો રાહ જોઈને બેઠા છે તેઓને પાણી હવે નથી મળી રહ્યું। મોરબીના જિંજુડા ગામમાં નશાના કારોબારના મામલે 3 આરોપીઓને કોર્ટમાં રજૂ કરાયા। ગઈકાલે જિંજુડાથી 120 કિલો હેરોઇન જપ્ત કરાયું હતું। આરોપીઓને સેશન્સ કોર્ટમાં રજૂ કરાયા હતા। પોલીસે 14 દિવસના રિમાન્ડની માંગણી કરી છે। જિંજુડા ગામમાં નશાના કારોબાર મામલે પોલીસે 14 દિવસના રિમાન્ડની હાલમાં માંગણી કરી હોવાની જાણકારી છે। ગઈકાલે જે 120 કિલો હેરોઇન ઝડપાયું હતું 3 લોકોની અટકાયત કરી ધરપકડ કરવામાં આવી, હજી પણ 2 લોકો ફરાર છે। ખુદ પોલીસ અધ્યક્ષોની સાથે વાતચીતમાં પણ તેઓ જણાવ્યું હતું 3 આરોપીઓને કોર્ટમાં રજૂ કરાયા છે અને હાલમાં એ પ્રયાસ થઈ રહ્યા છે કે 14 દિવસના રિમાન્ડ પોલીસને મળી જાય જેથી વધુ માહિતી આરોપીઓ પાસેથી નીકાળવામાં આવી શકે। આરોપીઓને કોર્ટમાં રજૂ કરીને એ પણ પ્રયાસ કરવામાં આવશે કે અન્ય આરોપીઓ જે ભાગી છૂટ્યા છે તેની ભાળ મેળવવામાં પણ મદદ મળી શકે। ન્યૂઝ 18 સમાચાર અતુલ અમારી સાથે જોડાયા છે। અતુલ, સમગ્ર કેસને લઈને હાલમાં શું અપડેટ? જે સિદ્ધાર્થ, ચોક્કસથી જણાવી દઉં, જે મોરબીની જે જિંજુડા ગામ છે ત્યાં જે એટીએસએ ગઈકાલે 500 કરોડના જે ડ્રગ્સ 120 કિલો સાથે 3 આરોપીઓને પકડ્યા હતા, જેમાં શમસુદ્દીન પીરજાદા, ગુલામ હુસેન, મુખ્તાર હુસેન ઉર્ફે જબ્બારની ધરપકડ કરાઈ હતી। એટીએસએ જે મોરબી આજે સેશન કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા છે અને 14 દિવસના તે રિમાન્ડની માંગણી સાથે રજૂ કરવામાં આવ્યા છે। આગામી સમયમાં જે કોર્ટ છે તે વધુ તપાસ માટે રિમાન્ડ આપશે અને આગળની કાર્યવાહી એટીએસ દ્વારા હાથ ધરવામાં આવશે। સિદ્ધાર્થ,
આભાર સમગ્ર માહિતી બદલ. તો એટીએસ તરફથી હજુ પણ કાર્યવાહી આગળની હાથ ધરવામાં આવશે. રિમાન્ડ 14 દિવસની માંગણી કરવામાં આવી છે. અપડેટ મેળવતા રહીશું કે કેટલા દિવસના રિમાન્ડ મંજૂર કરવામાં આવે છે. દિલ્હી એરપોર્ટ પર કસ્ટમ વિભાગની મોટી કાર્યવાહી. એરપોર્ટ પરથી 2567 ગ્રામ સોનું પકડાયું છે. ગેરકાયદે રીતે દુબઈથી દિલ્હી લવાયું હતું સોનું. લાઈફ જેકેટમાં સોનાને સંતાડી અને લાવવામાં આવ્યું હતું. સોનાની તસ્કરી કેસમાં એક આરોપીની ધરપકડ થઈ છે. આરોપી 3 વર્ષ બાદ દુબઈથી દિલ્હી આવ્યો હતો અને મોટી સંખ્યામાં આ તસ્કરીને અંજામ આપવાનો પ્રયાસ હતો. આપ સોનાના આ બિસ્કિટ જોઈ રહ્યા છો. 2567 ગ્રામ સોનું છે કે જે પકડાયું હોવાની હાલમાં જાણકારી છે. તો અમદાવાદમાં આવકવેરા વિભાગનું મેગા ઓપરેશન. પાન મસાલાના ડીલર મુસ્તફા શેખને ત્યાં તવાઈ. ડીલર મુસ્તફા શેખ અને તેમના ભાગીદારોને ત્યાં તપાસ. શહેરમાં કુલ 14 સ્થળોએ દરોડા. સર્વેની કામગીરી. બિલ્ડિંગ ક્ષેત્રે સંકળાયેલું છે મુસ્તફા શેખનું ગ્રુપ. હાલમાં 14 સ્થળોએ દરોડા અને સર્વેની કામગીરી આવકવેરા વિભાગ તરફથી કરવામાં આવી રહી છે. પાન મસાલાના ડીલર છે મુસ્તફા શેખ, કે જેઓ મોટી સંખ્યામાં અનેક કામોમાં જોડાયેલા છે. શહેરમાં કુલ 14 સ્થળોએ દરોડા પાડવામાં આવે છે. સર્વેની કામગીરી ચાલી રહી છે. ન ફક્ત પાન મસાલા સાથે તેઓ જોડાયેલા છે, પરંતુ બિલ્ડિંગ ક્ષેત્રે પણ તેઓ જોડાયેલા હોવાને લઈને ઇન્કમટેક્સ વિભાગ તરફથી આ હાલમાં તપાસ હાથ ધરવામાં આવી છે. ન્યૂઝ 18 સમર્થક દીપિકા અમારી સાથે જોડાઈ ગયા છે. સીધા તેમની પાસે જઈશું અને વધુ માહિતી મેળવીશું. દીપિકા, શેની લઈને તપાસ કરવામાં આવી રહી છે હાલમાં? આપની પાસે વધુ શું માહિતી? સિદ્ધાર્થ, સૌથી પહેલા આપને દ્રશ્યો બતાવીશ. અમદાવાદના સારંગપુર વિસ્તારમાં હું અત્યારે છું કે જ્યાં ખાસ કરીને 14 જેટલી જગ્યાઓ પર અમદાવાદ શહેરની અંદર જે રીતે અહીં કાર્યવાહી કરવામાં આવી છે, તેમાં અમદાવાદના સારંગપુર વિસ્તારની આવેલી જે મુસ્તફા સેલ્સ એજન્સી છે ત્યાં પણ આઈટીની ટીમ અત્યારે કામગીરી કરી રહી છે. જોકે પ્રોટોકોલના હિસાબથી અમે ઉપર નહીં જઈ શકીએ સિદ્ધાર્થ, પરંતુ ઉપર ખાસ કરીને આઈટીની ટીમ દ્વારા જે કાર્યવાહી કરવામાં આવી છે તેમાં તમામ ફાઇલ દસ્તાવેજ છે તેની તપાસ કરવામાં આવી રહી છે. તમામ ફાઇલ દસ્તાવેજની ચકાસણી કરવામાં આવી રહી છે અને બેનામી સંપત્તિઓ કેટલી છે તે અંગે પણ તપાસ કરવામાં આવી છે. મુસ્તફા સેલ્સ એજન્સી ખાસ કરીને મુસ્તફા શેખની છે અને મુસ્તફા શેખ તે બિલ્ડર લોબી સાથે પણ સંકળાયેલો છે. અને મુસ્તફા શેખ છે તેણે અમદાવાદ શહેરની અંદર જે RMD એટલે કે માણેકચંદના વેપારી હોવાનું પણ સામે આવ્યું છે. તેની જે ઓફિસ છે ત્યાં આપ જોઈ રહ્યા છો કે પોલીસ બંદોબસ્ત પણ ગોઠવી દેવામાં આવ્યો છે, જેથી કરીને કોઈ પણ વ્યક્તિની કનડગત અથવા તો હેરાનગતિ ન થાય. અહીં જે શૂ માર્કેટ છે સારંગપુર વિસ્તારની અંદર ત્યાં કામગીરી ચાલી રહી છે. અને અમદાવાદ શહેરની અંદર પાલડી તેની સાથે આશ્રમ રોડની જો વાત કરવામાં આવે તો આશ્રમ રોડ તેમ કુલ 14 જગ્યાએ સર્વેની કામગીરી હાથ ધરવામાં આવી છે. જી સિદ્ધાર્થ. જી દીપિકા, સૌથી વધારે મહત્વની વાત એ પણ છે કે આવક વિભાગના જયારે મેગા ઓપરેશન છે, બિલ્ડર્સ સાથેના પણ કેટલાક કોન્ટેક્ટ હશે તે તપાસવામાં આવશે. કારણ કે પાન મસાલાની આડમાં અન્ય શું કામ થતું હતું તેને લઈને પણ કદાચ શંકા હોઈ શકે છે. બિલકુલ બિલકુલ, અને તે તમામ છે તે તપાસનો વિષય બની જશે. કારણ કે જે પ્રકારે RMD ઉપર આજે રેડ કરવામાં આવી છે, અમદાવાદ શહેરની અંદર 14 જગ્યાએ દરોડા અને સર્વેની કામગીરી ચાલી રહી છે. તેમાં મેં આપને પાલડી અને ખાસ કરીને સારંગપુર વિસ્તારની વાત કરી, આશ્રમ રોડ વિસ્તારની પણ વાત કરી. હવે કાલુપુર વિસ્તારમાં પણ કામગીરી ચાલી રહી છે અને કાલુપુર વિસ્તારમાં પણ કામગીરી આગામી સમયમાં થશે. પરંતુ આઈટીની જે ટીમ છે તેમણે ટીમ બનાવીને ખાસ કરીને એક જ સમય ઉપર સવારથી આ રેડ છે તે ચાલુ રાખી છે. આ દરોડા અંતર્ગત તમામ જે માહિતી છે તે માહિતી બહાર આવશે. ખાસ કરીને મુસ્તફા શેખ કે જેણે IT એટલે કે કર ચોરી માટે ખાસ કરીને મહત્ત્વના જે દસ્તાવેજ છે, કેટલા બેનામી દસ્તાવેજ છે અને કેવી રીતે તેણે જે છેડખાની કરી હતી અને કેટલા બેનામી દસ્તાવેજ સાથે કેવી રીતે વ્યવહારો કર્યા હતા તે સમગ્ર વિગત છે તે IT તપાસમાં સામે આવશે. હાલ તો ટીમ કાર્યવાહી કરી રહી છે એટલે પ્રોટોકોલ હિસાબથી હું અંદર નહીં જઈ શકું, આપને વિઝ્યુઅલ્સ પણ નહીં બતાવી શકું. પરંતુ હા, પોલીસનો જે બંદોબસ્ત છે તે ફરી એકવાર આપ જોઈ શકો છો કે અહીં પોલીસના બંદોબસ્ત વચ્ચે ટીમ છે તે સતત કાર્યવાહી કરી રહી છે. ન્યૂઝ 18 ગુજરાતીના પાસે આ એક્સક્લુઝિવ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો કે જ્યાં ખાસ કરીને ટીમ અહીં પહોંચી ચૂકી છે. IT ટીમ સાથે ન્યૂઝ 18 ગુજરાતીની ટીમ અહીં હાજર છે અને જે પ્રકારે કાર્યવાહી કરવામાં આવી રહી છે તે કાર્યવાહી અંતર્ગત આ પ્રકારના વિઝ્યુઅલ્સ છે એક્સક્લુઝિવ વિઝ્યુઅલ્સ આપને મળી રહ્યા છે. જી સિદ્ધાર્થ, આભાર સમગ્ર માહિતી બદલ દીપિકા. તો હાલમાં એક્સક્લુઝિવ દ્રશ્યો આપને બતાવી રહ્યા છે ઇન્કમટેક્સ ડિપાર્ટમેન્ટની આ રેડ, અથવા તો તેને આપ માની શકો છો કે તપાસ કરવામાં આવી રહી છે હાલમાં.
આ તરફ ઉત્તર પ્રદેશના પૂર્વાંચલ એક્સપ્રેસ વેના ઉદઘાટનમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી ટૂંક સમયમાં પહોંચી શકે છે. આ પૂર્વાંચલ એક્સપ્રેસ વે માટે હાલના દ્રશ્યો આપ જોઈ રહ્યા છો કે જ્યાં આગળ ભારતીય વાયુસેનાનું વિમાન લેન્ડ થઈ ચૂક્યું છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આ હર્ક્યુલિસ વિમાનમાં આવવાના હતા તે જાણકારી પ્રાપ્ત થઈ હતી અને જે એક્સપ્રેસ વે બનાવવામાં આવ્યો છે એ એક્સપ્રેસ વે ઉપર જ આ વિમાનને લેન્ડ કરવામાં આવ્યું છે. યુપીની જનતાને આ ભેટ આપવામાં આવી છે સરકાર તરફથી. યુપીને આ મોટી ભેટ છે કે આ રનવે જેવો જે એક્સપ્રેસ વે છે તે બનાવવામાં આવ્યો છે. કેટલો સ્મૂધ એક્સપ્રેસ વે છે કે જેનાથી લોકો પરિવહનમાં સરળતાથી એક જગ્યાએ બીજી જગ્યાએ જઈ શકશે. સાથે જ દેશનો સૌથી મોટો એક્સપ્રેસ વે બનીને તૈયાર થઈ જશે. અંદાજિત 350 કિલોમીટરનો લાંબો એક્સપ્રેસ વે છે આ કે જે તૈયાર કરવામાં આવ્યો છે યુપીમાં અને તેના પર વિમાનને લેન્ડ કરવામાં આવ્યું છે. એ સ્પષ્ટ કરવા માટે આ પહેલાં પણ યુપીમાં એવા દ્રશ્યો જોયા હશે કે જ્યાં આગળ ઇન્ડિયન એરફોર્સના પ્લેનને લેન્ડ કરવામાં આવ્યું હોય, પરંતુ પહેલી વખત એવું છે કે એક્સપ્રેસ વેમાં આ હર્ક્યુલિસ જેવું ભારે વિમાન જે લેન્ડ કરવામાં આવ્યું છે. સ્પષ્ટ કરવામાં આવી રહ્યો છે કે આ રસ્તો ઇમરજન્સી સમયમાં ટેક ઓફ તરીકે પણ યુઝ થઈ શકે છે. कितना जोश और पराक्रम आ जाता है जब हम भारतीय वायु सेना के ये लड़ाकू विमान देखते हैं जो रात दिन हमारी सुरक्षा के लिए सजग रहते हैं. पूर्वांचल एक्सप्रेस वे आत्मनिर्भर भारत के निर्माण से भी जुड़ रहा है और विपत्ति के समय, युद्ध के समय जब एयर स्टेशन को निशाना बनाते हैं दुश्मन, उस समय पूर्वांचल एक्सप्रेस वे की ये एयर स्ट्रिप हमारे भारतीय वायुसेना के लड़ाकू विमानों को लैंडिंग और टेक ऑफ के लिए सुविधा सुलभ कराएगी. और पूर्वांचल एक्सप्रेस वे जो 9 जिलों से गुजरेगा, लखनऊ, बाराबंकी, अमेठी, सुल्तानपुर, अयोध्या, अंबेडकर नगर, आजमगढ़, मऊ और गाजीपुर, बिहार सीमा से 18 किलोमीटर पहले तक ये जुड़ेगा. और बलिया लिंक एक्सप्रेस वे और गोरखपुर लिंक एक्सप्रेस वे से जुड़ जाने के बाद वास्तव में ये पूर्वांचल के विकास की जीवन रेखा ही नहीं बल्कि भाग्य रेखा बनेगा. ये पूर्वांचल एक्सप्रेस वे वास्तव में नए उत्तर प्रदेश का आईना है. निवेश के द्वार खोलेगा, रोजगार के अवसर बढ़ाएगा, अर्थव्यवस्था को और मजबूत करेगा, समृद्धि की ओर उत्तर प्रदेश को ले जाएगा और आत्मनिर्भर उत्तर प्रदेश के निर्माण के साथ आत्मनिर्भर भारत के निर्माण में अपना महत्वपूर्ण योगदान देगा. एक बार जोरदार तालियां हो जाएं माननीय प्रधानमंत्री महोदय के नाम, एक बार जोरदार तालियां माननीय मुख्यमंत्री महोदय के नाम, एक बार जोरदार तालियां उत्तर प्रदेश के विकास के नाम, एक बार जोरदार तालियां पूर्वांचल एक्सप्रेस वे के नाम. पूर्वांचल एक्सप्रेस वे के निर्माण में जितने भी लोगों ने योगदान दिया है, जरा एक बार जोरदार तालियां बजा दें. और एक बार जोरदार तालियां सुल्तानपुर की इस धरती और आप सबके लिए. और अब मैं माननीय श्री सूर्यभान सिंह जी से अनुरोध करूंगी कि सभा को संबोधित करने की कृपा करें. मंच पर बैठे हमारे साथ माननीय मंत्री जी, माननीय सांसद जी, सभी विधायक गण, अध्यक्ष उषा सिंह जी, उपस्थित जन समूह, आज के इस कार्यक्रम में आप सभी लोगों का मैं हार्दिक स्वागत, अभिनंदन तथा वंदन करता हूं. ये जनपद का सौभाग्य है कि सुल्तानपुर जनपद में आपको जो नजारा आप देख रहे हैं, आज 50-60 साल बीत गए आजादी से, आपको कभी भी देखने का ये अवसर नहीं मिला था. ये केवल भारतीय जनता पार्टी सरकार की देन है. प्रधानमंत्री माननीय मोदी जी, माननीय योगी जी के आशीर्वाद की कृपा है कि आज जो है यह कार्यक्रम हो रहा है. इतना बड़ा हाईवे आपका बना, देखिए भारतीय जनता पार्टी का जो एजेंडा था, आपने केंद्र और प्रदेश में सरकार बनाई, आपके हमारे एजेंडे के हिसाब से आपने काम किया. अब मैं अपना सारा एजेंडा पूरा कर दिया, अब आने वाले समय में आप अपना एजेंडा पूरा करें और पुनः उत्तर प्रदेश की सरकार बने. विकास के नाम पे आप जान रहे गांव में कितना विकास हुआ है, आपको बताना नहीं है. डेडिकेटेड जो स्ट्रिप है, एयर स्ट्रिप, उस पे वहां पहुंच चुके हैं. और जैसा कि मैं आपको बता रहा था कि ये जो एक्सप्रेस वे है,
ये उत्तर प्रदेश की राजधानी लखनऊ से जो आप पूर्वांचल में गाजीपुर की तरफ जाएंगे तो उसकी अभी क्या है कि अभी बहुत टाइम ज़्यादा वक्त लगता था, लेकिन अब इस पूर्वांचल एक्सप्रेसवे के खुल जाने के बाद से जो 6 घंटे का वक्त लगता था उसको अब महज 3.5 घंटे का हो जाएगा। तो आप सिर्फ 3.5 घंटे में राजधानी लखनऊ से गाजीपुर तक पहुंच पाएंगे। और ये एक्सप्रेसवे उत्तर प्रदेश के 10 जिलों से होता हुआ गुजरेगा। मैं आपको बता दूं, गाजीपुर, उससे पहले मऊ, फिर आजमगढ़, फिर अंबेडकर नगर, अयोध्या, सुल्तानपुर, अमेठी, बाराबंकी और लखनऊ। तो ये तमाम जो ज़िले हैं जिनको कि ये एक्सप्रेसवे जोड़ने का काम करेगा। चूंकि इस वक्त इन तस्वीरों में आप देख रहे हैं एयरफोर्स के इस विमान को, मैं आपको कुछ जानकारी दे दूं कि एयरफोर्स का अगर आकस्मिक इस्तेमाल के लिए अगर इसका यूज होता है तो उसके लिए 34 मीटर चौड़ी और 3.20 किलोमीटर लंबी एयर स्ट्रिप बनाई गई है। आप इन तस्वीरों में आप देख सकते हैं, एमरजेंसी यूज के लिए सुल्तानपुर में 34 मीटर चौड़ी है और लगभग 3.20 किलोमीटर लंबी एयर स्ट्रिप बनाई गई है। हमारे साथ हमारे सहयोगी अश्विनी मिश्र इस वक्त वहां पे मौजूद हैं, ग्राउंड जीरो से मौजूद हैं। अश्विनी नमस्कार, और सबसे पहले तो यही कि जो हम तस्वीरों में देख पा रहे हैं पूर्वांचल एक्सप्रेसवे पे भारतीय वायुसेना का जो C-130 हरक्यूलिस विमान है वो लैंड किया और तमाम वो चीज़ों को हम देख पा रहे हैं, कुछ एक्सप्लेन कीजिए हमारे दर्शकों के लिए कितनी खासियत है। आज पूर्वांचल को नया एक्सप्रेसवे मिल रहा है, साथ ही साथ आज पूर्वांचल को विकास का गेटवे मिल रहा है, पूर्वांचल के विकास का गेटवे खुल रहा है। हल रुकेश एक विराम माटे आप जुड़ा रहो न्यूज़ 18 गुजराती साथ है।